હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અરિહન્ટ ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટની ચેનલ. મારું નામ છે વિરલ સોની. આજે આપણે શીખશું કે કોઈપણ ડાયમંડની અંદર માસ્ટરપીસમાં પાઇક કેવી રીતે કરીએ. તો ચલો મિત્રો, આજે આપણે જોઈએ કે કોઈ બી માસ્ટરપીસમાં પાઇક કેવી રીતે આપણે કરી શકીએ છીએ. તો ચલો મિત્રો, આજે આપણે નવો ઓપ્શન છે કે કોઈપણ ડાયમંડની અંદર તમને ખ્યાલ હશે માર્કેટની અંદર પહેલે જે એલએસનું શોઈંગ થતું હતું એવી રીતે આપણે પાઈ શોઈંગ પણ માર્કેટમાં આવી ગયું છે. હવે એક્ઝામ્પલ તમે ડિસ્પ્લે પર હીરો જોઈ રહ્યા છો. હવે આ હીરાનું વજન છે 2 કેરેટ ને 82 સેન્ટ, બરાબર. હવે એક્ઝામ્પલ કે સપોઝ કે આ હીરાની અંદર મેં એવું ડિસિઝન લીધું કે મારે એક હીરો વીવીએસનો બનાવવો છે, મતલબ કે બધી કસરને કાઢીને ચોખ્ખો બનાવવો છે. તો મેકેબલ આપી દો અહીંયા. હવે તમે જોયો કે 50 સેન્ટનો હીરો મેકેબલ આવ્યો. હવે મારે આ જ હીરાની અંદર સામે એક ટોપ બેસાડવો છે, બરાબર. તો આપણે એને સિલેક્ટ ઓપ્શન આપી દઈએ, સોલેસ લોકેશન, કે એની અંદર શું થશે, સામેનો એક એક્સ્ટ્રા ટોપ આવે છે. તો મિત્રો તમે એક જોયું કે આની અંદર શું કર્યું, એક 50 સેન્ટનો હીરો આવ્યો, એક 25 સેન્ટનો હીરો આવ્યો, બરાબર. હવે એની અંદર તમને એમ લાગે છે કે આ જગ્યા ઉપર હજી પણ એક્સ્ટ્રા ટોપ બેસે એવો છે, તો તમે એ જ વસ્તુ ફરી એકવાર આપી શકો છો, સોલેસ લોકેશન. મિત્રો પણ સોલેસ લોકેશન જ્યારે તમે આપો છો ને તો યાદ રાખજો કે જ્યારે એક સિંગલ પ્લેટ આવી જાય અને તમે બીજી વાર સોલેસ લોકેશન આપી દો એટલે પાય થઈ જાય છે. તમે જોઈ રહ્યા છો આમાં કે હું હીરો મેજરમેન્ટ કરું છું કે તમે આ જોયું કે ભાઈ આ હીરાની અંદર 3 હીરા બેસી ગયા, 3 ચોખ્ખા હીરા આપણે બેસાડ્યા, 50 સેન્ટનો, 25 સેન્ટનો અને 12 સેન્ટનો, બરાબર. તમે મિત્રો જોયું કે આ જગ્યા ઉપર એક ત્રીજો પીસ બેસી ગયો જે પાય શોઈંગ થયું છે. પાય શોઈંગ એટલે કેવું હોય તો ભાઈ વી આકારનું પણ સિલેક્ટ થઈ શકે છે, એલ આકારનું પણ થઈ શકે છે. તો મિત્રો આ હીરાની અંદર આપણે જોયું કે 3 પીસ બેસી ગયા. પહેલો હીરો 50 સેન્ટનો બેઠો, સામે 25નો બેઠો અને ત્રીજો પીસ 12 સેન્ટનો બેઠો. તો મિત્રો 12 સેન્ટનો હીરો એટલે એક મોટો હીરો જ કહેવાય. તો મિત્રો દરેક કંપનીમાં હવે જાડા હીરામાં પાય શોઈંગ કરાવતા થઈ ગયા છે. તો પાય શોઈંગ કરવાની આપણે છૂટ આપે છે કે તમે કોઈ પણ હીરામાં સારો ટોપ નીકળતો હોય તો તમે પાય કરાવો તો વાંધો નથી. પણ મિત્રો બને ત્યાં સુધી છે ને ઓફિસોની અંદર માસ્ટરપીસ જે હોય ને તે જ પાય કરવામાં આવે છે. તો આજના આપણે ઓપ્શનમાં શીખવાના છે પાય શોઈંગ, કે કોઈ પણ હીરાની અંદર જો નાનો પીસ પાય હોય તો એમાંથી માસ્ટરપીસને કેવી રીતે પાય કરવો. તો આ વિડીયોને બરાબર ધ્યાનથી જોજો. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ભાઈ મારે આ 3માંથી એક પણ હીરાનું વજન માઇનસ પ્લસ ના થવું જોઈએ. મતલબ કે તમે જોઈ રહ્યા છો અહીંયા હીરાનું વજન છે 50 સેન્ટ ને 7 દોરા, નીચેના હીરાનું વજન છે 25 સેન્ટ ને 4 દોરા, ને આ પાયવાળા હીરાનું વજન છે 12 સેન્ટ. તો આપણે કોઈ પણ હીરામાં 1 સેન્ટ પણ વજન ઓછું કર્યા વગર માસ્ટરપીસને પાય શોઈંગ કેવી રીતે કરવું તે આજના ઓપ્શનમાં શીખવાનું છે. તો ચલો મિત્રો આપણે શરૂઆત કરીએ. તો રિમાઇન્ડરનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. તો રિમાઇન્ડર ઉપર રાઇટ ક્લિક કરશો ત્યારે આ જગ્યા ઉપર તમને સિલેક્ટ લખેલું આવે છે અને સિંગલ અને શોઈંગ પ્લાન તમે બંનેમાંથી કોઈ પણ યુઝ કરી શકો છો, બરાબર મિત્રો. હવે એક્ઝામ્પલ હું શોઈંગ પ્લાનનો ઉપયોગ કરું છું. તો શોઈંગ પ્લાન ઉપર જ્યારે તમે સિલેક્ટ કરશો મિત્રો ત્યારે તમે એક પ્લેટ તમે જોઈ રહ્યા છો નવી આવી ગઈ છે. તો મિત્રો હવે આની અંદરથી આપણે કઈ પ્લેટ, એક પ્લેટ રાખવાની છે, બાકી બધી પ્લેટ ડિલીટ કરી દેવાની. કેવી રીતે મિત્રો? તો આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો કે ડિલીટ શો એટલે જે પ્લેટને તમે સિલેક્ટ કરશો તે એક જ પ્લેટ ડિલીટ થશે. તો અત્યારે તમે બ્લુ પ્લેટ જે એક્સ્ટ્રા નવી આવી છે સૌથી પહેલાં તો એને ડિલીટ કરી નાખું એટલે ડિલીટ શો એટલે સિંગલ પ્લેટ ડિલીટ થઈ ગઈ. હવે મિત્રો તમારે યાદ રાખવાનું છે આપણે પાય શોઈંગ નવો કરવાનો છે એટલે અત્યારે જે આ બ્લુ કલરની પ્લેટ સિલેક્ટ કરેલી છે તેને ડિલીટ નથી કરવાની. તો આ જગ્યા ઉપર એક નવી પ્લેટ એક્સ્ટ્રા છે. હવે આપણે પાય શોઈંગ કરવાનું કયા પીસને, તો માસ્ટર પીસને પાય શોઈંગ કરવાનું છે, નાના પીસને પાય શોઈંગ નથી કરવાનો. તો આ આપણો માસ્ટરપીસ છે. મતલબ કે માસ્ટરપીસની આ જે પ્લેટ છે એ પ્લેટને રહેવા દેવાની, બરાબર, અને આ બંનેના પીસની છે એ પણ રાખવાની છે. તો મિત્રો આ બ્લુ કલરની જે મેં સિલેક્ટ કરેલી છે તે પ્લેટને મારે ડિલીટ કરવી છે. તો અહીંયાથી આપી દઈશ ડિલીટ શો. તો તમે મિત્રો જોયા કે આ ટાઈપનું તમારે એક પ્લેટ ડિલીટ મારી દીધી એટલે આ પ્લેટ એક આખી ફૂલ થઈ ગઈ. મિત્રો જો તમે આમનામ એલએસ કરાવી નાખશો તો આપણે 24 સેન્ટનો હીરો તૂટી જશે, બરાબર. તો હવે આપણે આ હીરાની અંદર આપણે પાય શોઈંગ કરવાનું. પાય શોઈંગને કેવી રીતે કરવું? તો જ્યારે પણ તમે આટલી પ્રોસેસ કરો છો તો એના પછી તમારે બંને પ્લેટને વારાફરતી ખાલી સિલેક્ટ કરવાની છે કે અહીંયા ખાલી સિલેક્ટ કરી દો. હવે આ તમે બંને પીસની અંદર વચ્ચે ડિફરન્સ જોઈ શકો છો કે કેટલી બધી જગ્યા છે. તો રાઇટ ક્લિકથી થોડુંક સાઈડ લઈ લો એટલે બંને પીસમાંથી એક પણ પીસનું વજન તૂટે નહીં. તો તમે જોઈ લીધું, બંનેને સેફ્ટી મૂકી દીધી. સેમ એવી રીતે તમારે અહીંયા એક પ્લેટ છે એને પણ રાઇટ ક્લિક કરીને થોડી નીચે લઈ લો. હવે તમને એવું લાગે છે કે મારે પ્લેટ જાડી કરવી છે તો તમે 70 માઇક્રોનની બદલે 80 માઇક્રોન, 90 માઇક્રોન તમે કરી શકો છો. સેમ વસ્તુ આ પ્લેટને પણ તમે અહીંયા 70 છે તો એને 100 માઇક્રોન તમે કરી શકો છો. તો મિત્રો આવી રીતે આપણે પ્લેટની થિકનેસ પણ વધારી દીધી છે. હવે
આપણે માસ્ટરપીસને તમારે પાય કરવાનો છે, એટલે આપણો જે ગ્રીન કલરનો જે દેખાય છે હીરો તૂટવો ના જોઈએ. તો મિત્રો હંમેશા યાદ રાખવાનું કે જ્યારે પણ તમે કોઈ પણ હીરાને પાય સોઈંગ કરતા હોય તો જે પોલિશ હીરો હોય એને સિલેક્ટ કરવાનો નથી. તમારો આ કાચો હીરો દેખાય છે ચારે બાજુ, તમારે મતલબ કે રફ ડાયમંડ, એ રફ ડાયમંડ ઉપર તમારે ખાલી સિલેક્ટ કરવાનું. એટલે આ ટાઈપનો એક એરો આવશે, અહીંયા તમે જોઈ રહ્યા છો એરો આવી ગયો. હવે સિલેક્ટ કર્યા પછી તમારે જ્યારે આપણે આ ઓપ્શન આવતો એડ રિમાઇન્ડર, તો એની બાજુમાં આવે છે એડ પાય રિમાઇન્ડર. મતલબ કે તમે બંને પ્લેટને સિલેક્ટ કરો છો, આ પ્લેટને સિલેક્ટ કરી પછી આ પ્લેટને સિલેક્ટ કરી, આ બંને પ્લેટને તમારે સિલેક્ટ કર્યા પછી તમારા રફ ડાયમંડ ઉપર સિલેક્ટ કરવાનું છે. મતલબ કે તમારે મશીનને કહેવાનું છે કે આ હીરાની અંદર મારે આ પીસ જે આપણો માસ્ટર પીસ છે ને એમાં પાય કરવાનું છે. તો એ પાર્ટને સિલેક્ટ કરી દીધું, કેમ કે જ્યાં સુધી તમે સિલેક્ટ નહીં કરો ત્યાં સુધી મશીનને આઈડિયા નહીં આવે કે કયો પાર્ટ આપણે પાય કરવાનો છે. મિત્રો તો હવે એના પછી આ સિલેક્ટ કર્યા પછી તમારે આ જગ્યા ઉપર આપી દેવાનું છે એડ પાય રિમાઇન્ડર. એડ પાય રિમાઇન્ડર ઉપર તમે ખાલી સિલેક્ટ કરી દેશો એટલે ઓટોમેટિક તમારી જે વધારેનો એક્સ્ટ્રા પાર્ટ કટ થઈ જશે. મીન્સ કે તમારો જે 24 સેન્ટના હીરામાં બ્લેડ આવતી હતી એ તમારી કટ થઈ ગઈ. તો મિત્રો તમે આ જોયું કે આની અંદર જે પણ બે પ્લેટ આવતી હતી જે ક્રોસ થતી હતી, બરાબર મિત્રો, તો તમારે શું થઈ ગયું કે બે પાર્ટને તમે સિલેક્ટ કરી, સિલેક્ટ કર્યા પછી તમે શું આપી દીધું, તો આ જગ્યા ઉપરથી તમે એડ પાય રિમાઇન્ડર આપી દીધું. એડ પાય રિમાઇન્ડરથી શું થઈ ગયું, વધારાનો જે પાર્ટ હતો એ ડિલીટ થઈ ગયો. હવે આ જગ્યા ઉપર તમારે જો એક્સ્ટ્રા પ્લેટ નથી મારવાની આવે તો તમે એને સેવ કરી શકો છો. પણ તમને એવું લાગે છે કે હજી મારે આ બંનેના પીસ ઉપર મારે હજી એક પ્લેટ મારવી છે, તો આ જગ્યા ઉપરથી એડ રિમાઇન્ડર આવે છે, તો એડ રિમાઇન્ડર ઉપર તમારે ખાલી સિલેક્ટ કરી દો એટલે મશીન તમને આ પાર્ટમાં પ્લેટ આપશે. પણ તમારે ક્યાં લાવી દેવાની છે, આ બે પાર્ટની વચ્ચે. ખાલી અહીંયા સિલેક્ટ કરી દો. જ્યારે સિલેક્ટ કરો છો ત્યારે એના પછી તમારે આ બે પાર્ટમાં તમારે સિલેક્ટ થઈ ગઈ ત્યારે એની પર થોડીક ડિસ્ટન્સ રાખી દો. ડિસ્ટન્સ રાખ્યા પછી તમારે ખાલી સેવ આપી દેવાનું છે. તો મિત્રો તમે આવી રીતે કોઈ પણ ડાયમંડની અંદર જ્યારે મશીન તમને નાનો પીસ પાય આપે છે તો આપણે એને સિલેક્ટ બાય સાઇઝમાંથી આપણે રાઇટ ક્લિક કરી રિમાઇન્ડરમાં સોઈંગ પ્લાન કરી અને તમે વધારેની પ્લેટને ડિલીટ મારી શકો છો. ડિલીટ માર્યા પછી તમે નવા પ્લેટને સિલેક્ટ કરે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે શીખ્યા કે કોઈ પણ ડાયમંડની અંદર સોલેસ એલોકેશન તમે કરો છો તો મશીન તમને સારામાં સારું વજન આપે છે. તો આપણે આગળનો પ્લાન જોઈ લઈએ કે આપણો આગળનો પ્લાન હતો કે જેની અંદર આપણે વજન તમે જોઈ લો કે એક હીરાનું વજન 50 સેન હતું, બીજાનું 25 સેન હતું, ત્રીજાનું 12 સેન હતું. પણ આની અંદર શું હતું કે નાનો પીસ પાય થતો, તમે જોઈ રહ્યા છો કે નાનો પીસ પાય થતો હતો. એ જ વસ્તુ આપણે નવો પ્લાન કર્યો કે બીજા વજન સેમ જ છે, 25 સેન, 50 સેન, બરાબર. અહીંયા તમારું 50 સેન વજન આવી ગયું, અહીંયા તમારું 25 સેન વજન આવ્યું, અહીંયા 12 સેન. તમારા મતલબ એક પણ ડાયમંડની અંદર વજન પણ તૂટ્યું નહીં. અને હાલમાં તમે જોઈ રહ્યા છો કે માસ્ટરપીસને પાય થયું છે. તો માસ્ટરપીસ તમારો હંમેશા છૂટો પડતો હોય છે. આ બધા પાર્ટ એક્સ્ટ્રા પીસ હોય છે. તમે જોઈ રહ્યા છો કે માસ્ટરપીસને બંને બાજુથી પાય થઈ ગયો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે શીખ્યા કે કોઈ પણ ડાયમંડની અંદર આપણે માસ્ટરપીસને પાય કરવો હોય તો એના માટે શું કરવું પડે. તમે કોઈ પણ ડાયમંડને માસ્ટરપીસમાં તમે પાય કરી શકો છો. ખાલી તમારે ધ્યાનમાં એ રાખવાનું કે પાય કરવા ટાઈમ ઉપર રાઇટ ક્લિક કરવાનું, સોઈંગ પ્લાનનો ઉપયોગ કરવાનો, વધારેની જેટલી પણ રિમાઇન્ડર હોય વધારે રિમાઇન્ડર કાઢી દેવાની હોય છે અને તમે નવી રિમાઇન્ડર માર્યા પછી તમારે અહીંયા આપી દેવાનું હોય છે એડ પાય રિમાઇન્ડર. એડ પાય રિમાઇન્ડરથી શું થાય છે કે પાય થઈ જાય છે. તો મિત્રો આજના ઓપ્શનમાં આપણે શીખ્યા પાય સોઈંગ કે કોઈ પણ હીરાની અંદર જો આ ટાઈપનું મશીન તમને પાય આપે છે અને જો તમારી ઓફિસની અંદર નાનો પીસ પાય કરવા નથી દેતા, એ તમને એમ જ કહે છે કે મેઇન પીસને પાય કરવો પડશે, તો આપણે આવી રીતે પાય કરી શકું છું. તો મિત્રો આજનો વિડીયો તમને બહુ સારો લાગ્યો હશે. જો તમને કોઈ પણ જાતની કંઈ ક્વેરી લાગે છે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને અવારનવાર અમારા આવા વિડીયો અમે અપલોડ કરીએ છીએ. તો તમને કંઈ પણ ક્વેરી લાગે છે તો અમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને શેર કરજો. જો તમને કંઈ પણ લાગે છે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. થેન્ક યુ મિત્રો.